નમસ્કાર. જય હિન્દ. હું અંકિત ભૂટાણી, લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ અને જાગૃત યુવા સંગઠન બંને ટ્રસ્ટના ભેગા મળીને આપણે જે કીટનું આયોજન થઈ છે અહીંયા શાંતિવન સોસાયટી વિભાગ એકની વાડી. કેટલા સમયથી તમે આ કાર્ય ચાલુ કર્યું? 24 તારીખથી ચાલુ કરી, આજે લગભગ 15-16 દિવસ જેવું થયું. અવિરત આપણી સુરત ની અંદર લાઇફલાઇન ની અને જાગૃતિ યુવા સંગઠન ની 5000 મિત્રો ની ટીમ છે. અત્યારે જેની પાસે પાસ હોય કલેક્ટર સાહેબ ના એટલા મિત્રો જ અહીંયા આવે છે. જાજા મિત્રો ભેગા નથી થતા. બહુ મોટી વાત છે. બરાબર છે. કીટ વિતરણની અંદર જ્યારથી આપણે લોકડાઉન ચાલુ થયું ત્યારથી લોકોને અંદર લોકોની માનસિકતા ન ખોરવાઈ જાય અને એ લોકોને મનમાં પણ એવું ન થાય કે અમારી સાથે કોઈ નથી. અત્યારે ધંધા રોજગાર બધાના બંધ પડ્યા છે ને, લોકોની માનસિકતા એવી ન થાય કે હવે આવનારા સમયમાં અમારું ગુજરાન કઈ રીતે ચાલશે, એ હેતુથી આપણે 24 તારીખથી જ કીટ વિતરણ ચાલુ કર્યું હતું. તેમજ આપણે સુરતની અંદર પણ એવો મેસેજ ફેલાવેલ છે કે સુરત અર્પણ તર્પણ અને સમર્પણની ભૂમિ સુરત છે. એની અંદર એક પણ વ્યક્તિને આપણે ભૂખ્યો નહીં સુવા દઈ, અને આ બાબતે ઘણી બધી સંસ્થાઓ કામ પણ કરે છે એ વાતનું પણ આપણને ગૌરવ છે. અને અમારા બધા કાર્યકર્તાઓ પણ આ વિશે ઘણી નોંધ લઈ રહ્યા છે અને ઘણું કાળજીપૂર્વક કામ કરી રહ્યા છે. જ્યાં જ્યાં જરૂરિયાતવાળા વ્યક્તિઓ હોય અને વિધવા બહેનોને પ્રાથમિકતા અપાઈ રહી છે, એટલે આવા પરિવારને આપણે પહોંચાડીએ છીએ. અને એ પરિવારનો જે આપણને અંદરથી આશીર્વાદ મળે છે કે એમ થાય છે કે ભાઈ આ સમયની અંદર જો તમે અમારું ધ્યાન ન રાખ્યું હોત તો થોડાક અમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડત, એટલે એ લોકો પણ દિલથી બધી સંસ્થાઓનો આભાર વ્યક્ત કરે છે. લાઇફલાઇન ટીમ સિવાય બીજાનો કોનો કોનો તમને સહકાર છે, સપોર્ટ છે? મારી સોસાયટી શાંતિવન સોસાયટી વિભાગ એકના મિત્રો, અમારી આજુબાજુની સોસાયટી નેશનલ પાર્ક રિવરવ્યૂ અને નિર્મળનગરના મિત્રોનો પણ અમને સારો એવો સહકાર મળ્યો છે. અને બીજી વાત, એક મુખ્ય વાત તમને કરવી છે કે અમેરિકાથી મારા મિત્ર કાળુભાઈ વિરજીભાઈ ભાલાળા, જેઓ 13 વર્ષ અહીંયા ટેક્સટાઇલ માર્કેટની અંદર ટેમ્પો ચલાવતા, તેઓ હાલ અમેરિકા ન્યૂ જર્સીના એડિસન સિટીમાં રહે છે. અને ગઈકાલે રાત્રે એનો મોડી રાત્રે મને ફોન આવેલો અને એવું કીધેલું કે તમારી કામગીરી જોઈને હું બહુ ખુશ છું અને આ તમે જે કામગીરી કરો છો ને એનાથી તો મારો રામ રાજી થાય, એવું કહીને એણે આપણને 15 કીટના દાતા બન્યા છે. ત્યાં અમેરિકામાં બેઠા બેઠા એણે 15 કીટનું દાન લખાવ્યું છે, એ વાતનો પણ અમને અમારી સંસ્થા વતી ગૌરવ અનુભવીએ છીએ. સરસ વાત છે કે આપણા કાઠિયાવાડી ગુજરાતીનું ગૌરવ લેતા એવા એનઆરઆઈ પાર્ટીએ એને જેવાને જોઈ અને ઠેઠ અમેરિકાથી એના દાનને એક પ્રદર્શન આપ્યું છે અને એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે, એના વિશે તમારે શું કહેવાનું છે? ભાઈ, એના વિશે ભારતમાં ભારતના વ્યક્તિ અને જો વિદેશની ધરતી ઉપર રહેતા હોય અને ભારતના લોકોનો જો એને ચિંતા થતી હોય તો આનાથી વિશેષ તો ગૌરવ બીજું આપણને ગુજરાતીનું શું હોઈ શકે. એટલે અમને કાળુભાઈ વતી બહુ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. તેમજ મારા સાથી મિત્ર વિપુલભાઈ નસીદ, પરેશભાઈ ધામેલિયા, ભાવેશભાઈ કપોબરા, જયેશભાઈ સુરાણી, જિગ્નેશભાઈ એવા ઘણા બધા મિત્રો છે અને અમારી શાંતિવન સોસાયટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ કસવાળા, બધા મિત્રોનો સારો એવો સહયોગ મળ્યો છે એ વતી અમે બધાને આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ કીટ વિતરણની અંદર બહુ સારું એવું યોગદાન આ બધા વ્યક્તિઓએ આપ્યું છે.